નમસ્તે બાળકો, ધોરણ ચાર વિષય ગુજરાતીમાં એકમ નંબર 8 પત્ર લખવાની મજા પાઠની આપણે અગાઉના વિડીયોમાં જે સમજૂતી મેળવી હતી તેની આપણે એકવાર સમજૂતી મેળવીશું અને ત્યાર પછી આપણે આગળના પાઠની સમજૂતી મેળવીશું. જો તમારા પાઠ્યપુસ્તકમાં પાન નંબર 41 પર તો ખરેખર અશોકભાઈએ પત્ર ગઈકાલે જ મને ટપાલમાં આવ્યો. અમારા વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓએ પત્ર વાંચ્યો, વારંવાર વાંચ્યો. આ રહ્યો એ પત્ર. હવે વસંતએ કહ્યું હતું કે સાહેબ, પત્ર કેવી રીતે લખાય અમને શીખવાડશો? ત્યારે અશોકભાઈએ કહ્યું કે હું તમને બધાને રજાઓમાં પત્ર મોકલીશ, તે તમે વાંચજો, તમને પત્ર કેવી રીતે લખાય તે સમજાઈ જશે. તો કહે છે કે ખરેખર અશોકભાઈએ લખેલો પત્ર ગઈકાલે જ મને ટપાલમાં આવ્યો. અમારા વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓએ તે પત્ર વાંચ્યો, વારંવાર વાંચ્યો. આ રહ્યો એ પત્ર. હવે જોઈએ કે અશોકભાઈએ કેવી રીતે પત્ર લખ્યો છે. અશોકભાઈ બી સોમાપુરા, બી 26 અંબિકા સોસાયટી, મુ વીરનગર, જિલ્લો વડોદરા. તારીખ 20/10/2013. ત્યાર પછી અશોકભાઈએ શું કર્યું છે, સંબોધન કર્યું છે કે પ્રિય બાળકો, તમે બધા મજામાં હશો, એટલે કે આનંદમાં હશો. હું પણ મારા પરિવાર સાથે ખુશખુશાલ છું. પરિવાર એટલે કે કુટુંબ. દિવાળીની રજાઓમાં ખાવા પીવાની, રમવાની અને ફરવા જવાની મજા પડી હશે ખરું ને? મને પણ તમારી બહુ યાદ આવે છે. તમે બધા મને પૂછતા હતા ને પત્ર કેવી રીતે લખાય. હવે અશોકભાઈ કહે છે કે તમે બધા મને પૂછતા હતા ને પત્ર કેવી રીતે લખાય. તો જુઓ કે પત્ર લખનારે પોતાનું નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે જમણી બાજુએ લખવા. આપણે જેમને પત્ર લખતા હોઈએ તેમને યોગ્ય સંબોધન કરવું. આ અશોકભાઈએ પત્ર લખતા હોય બરાબર, તો પછી એમણે શું કર્યું છે, યોગ્ય સંબોધન કર્યું છે. સંબોધનમાં શું લખ્યું છે તેમણે, પ્રિય બાળકો, આપણી સાથે આપણાથી મોટા હોય તેમને પૂજ્ય કે આદરણીય અને મિત્ર કે સરખી ઉંમરની વ્યક્તિ માટે પ્રિય કે સ્નેહી એવું લખી શકાય. સંબોધન પછીની અલગ લીટીમાં યોગ્ય વિવેચન લખવું, જેમ કે વડીલો માટે સાદર પ્રણામ અને મિત્રો માટે સ્નેહભરી યાદ લખી શકાય. આ પછી ફકરો પાડીને જે કારણસર પત્ર લખ્યો હોય તે વિશે લખવું. પત્રના અંતભાગમાં વિદાય વચન લખવાનું હોય છે, જેમ કે લી સ્નેહાધીન રેશમાના નમસ્કાર. આમ અહીં પત્ર પૂરો થયો કહેવાય. પછી પરબડિયા કે કવર પર પત્ર મેળવનારનું પૂરું નામ, સરનામું, પિનકોડ નંબર સહિત લખવા. તેની બીજી બાજુએ પત્ર મેળવનારનું નામ, સરનામું હોય છે બરાબર. અહીંયા સુધી આપણે અગાઉના વિડીયોમાં સમજૂતી મેળવી હતી. હવે આપણે આગળના પાઠની સમજૂતી મેળવીએ. જોઈએ, જો તમારા પાઠ્યપુસ્તકના પાન નંબર 42 પર, બાળ દોસ્તો, પત્ર લેખનમાં બીજી પણ કેટલીક કાળજી રાખીએ તો આપણે લખેલ પત્ર બીજાને વાંચવામાં મજા આવે. વાંચો, શું કહ્યું છે કે બાળ દોસ્તો, પત્ર લેખનમાં બીજી પણ કેટલી કાળજી રાખીએ તો આપણે લખેલ પત્ર બીજાને વાંચવાની મજા આવે બરાબર. હવે પત્ર લેખનમાં કઈ કઈ કાળજી રાખવી જોઈએ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની માહિતી આપેલી છે. આપણે જોઈએ કે લખાણના બધા જ અક્ષરો મરોડદાર, વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોય. પત્રમાં જે લખાણ લખ્યું છે એ લખાણના બધા જ અક્ષરો કેવા હોવા જોઈએ, મરોડદાર,
અને વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખેલા હોવા જોઈએ. બધા જ અક્ષરો અને શબ્દો આડી સીધી લીટીમાં લખેલા હોય. બધા જ શબ્દો અક્ષરો કેવી લીટીમાં? આડી સીધી લીટીમાં લખેલા હોવા જોઈએ. બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે તેમજ બે લીટી વચ્ચે યોગ્ય અને એક સરખું અંતર રાખેલું હોવું જોઈએ. બરાબર કે પત્રમાં તમે જે લખો છો ત્યારે બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે અને બે લીટી વચ્ચે કેવું યોગ્ય અંતર, એક સરખું અંતર રાખેલું હોવું જોઈએ. અક્ષરો ઘૂંટેલા, જાડા પાતળા ન હોય, લખાણમાં ચેકચાક ના હોય. તમે જે પત્ર લખો છો એ પત્રમાં અક્ષરો કેવા? ઘૂંટેલા, જાડા પાતળા ન હોય, લખાણમાં ચેકચાક પણ હોય નહીં. અક્ષરોનો વળાંક એક સરખો જ હોવો જોઈએ. વિરામ ચિહ્નોનો યોગ્ય ઉપયોગ થયેલો હોવો જોઈએ. બરાબર અહીંયા શું કહ્યું છે? વિરામ ચિહ્નોનો યોગ્ય ઉપયોગ થયેલો હોવો જોઈએ. પત્ર લેખનમાં કયા કયા વિરામ ચિહ્નો તમને બધાને યાદ હોવું જોઈએ? બરાબર પૂર્ણ વિરામ, અલ્પ વિરામ, ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્ન ચિહ્ન, આ બધા જે વિરામ ચિહ્નો છે એ વિરામ ચિહ્નોનો શું થયેલું હોવું જોઈએ? યોગ્ય ઉપયોગ થયેલો હોવો જોઈએ. લેખનમાં ભાષાકીય ભૂલો ન હોય. હવે અહીંયા આપ્યું છે કે ભાષાકીય ભૂલો એટલે કે ભાષાને લગતી ભૂલો પણ પત્રમાં હોવી જોઈએ નહીં. અને ખાસ ધ્યાન રાખવાનું કે જોડણીને લગતી ભૂલો પણ હોવી જોઈએ નહીં. પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોય. પત્ર તમે કયા કારણોસર લખો છો, બરાબર એ પત્રમાં જે પોતાના વિચારો છે એ સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોવા જોઈએ. અને પત્ર બહુ લંબાણથી લખેલો હોવો જોઈએ નહીં. પત્ર કેવો હોય? નાનો, ટૂંકો હોવો જોઈએ. એટલે વિચારોને કેવો? સ્પષ્ટ અને સરળ રીતે લખેલા હોવા જોઈએ. મારો આ પત્ર વાંચીને તમે પણ મને પત્ર લખજો. વેકેશનમાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી તે વિશે ખાસ લખજો. જે વિદ્યાર્થીઓએ પત્ર મને મળશે તે બધાને જ પત્ર વેકેશન પછી હું શાળામાં લઈને આવીશ. શું કહે છે? કે મારો આ પત્ર વાંચીને તમે પણ મને પત્ર લખજો. અશોકભાઈએ કહે છે, બરાબર કે પત્ર કેવી રીતે લખ્યો એ મેં તમને સમજાવ્યું, તો મારો આ પત્ર તમે વાંચજો અને તમે પણ મને પત્ર લખજો. પત્રમાં શું લખશો? કે વેકેશનમાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી તે વિશે ખાસ લખજો. જે વિદ્યાર્થીઓએ પત્રો મને મળશે એટલે કે જે વિદ્યાર્થીઓના પત્રો મને મળશે તે બધા જ પત્રો વેકેશન પછી હું ક્યાં લઈને આવીશ? નિશાળમાં લઈને આવીશ. અત્યારે વૈજ્ઞાનિક યુગમાં મોબાઈલ, કોમ્પ્યુટર અને ઈમેલનો વપરાશ ખૂબ વધી ગયો છે. શું કહ્યું છે? તમને બધાને ખબર હશે કે અત્યારના વૈજ્ઞાનિક યુગ, અત્યારનો યુગ કયો છે? વિજ્ઞાન યુગ થઈ ગયો છે. બરાબર તો અત્યારના યુગમાં મોબાઈલ છે, કોમ્પ્યુટર છે અને ઈમેલનો વપરાશ ખૂબ વધી ગયો છે. જેથી પત્રો ખૂબ ઓછા લખાય છે. છતાં ખુલ્લા અને મોકળાશથી પત્ર લખવાની અને આવા પત્રો વાંચવાની મજા તો કંઈક ઓર જ હોય છે. તમારા વડીલોને મારા વંદન કહેજો. અહીંયા શું કહ્યું છે? કે જેથી પત્રો ખૂબ ઓછા લખાય છે. તમને બધાને ખબર હશે કે અત્યારે કોઈ પત્ર લખતું નથી. આ યુગ કેવો છે? વિજ્ઞાન યુગ છે. બધા અને બધાની પાસે અત્યારે મોબાઈલ, કોમ્પ્યુટર અને ઈમેલનો ખૂબ વધારે ઉપયોગ થવા લાગ્યો છે. તેથી અત્યારના જમાનામાં પત્ર ખૂબ ઓછા લખાય છે. છતાં ખુલ્લા અને મોકળાશ પત્રો લખવાની અને આવા પત્રો વાંચવાની મજા, આનંદ કંઈક ઓર જ હોય છે. ઓર એટલે કે નિરાળું અને અસાધારણ. અને મોકળાશ શબ્દ આપ્યો છે તમને. મોકળાશ એટલે કે નિખાલસતા. પત્ર લખવાની અને આવા પત્રો વાંચવાની મજા
કંઈક ઓર જ હોય છે. તમારા વડીલોને મારા વંદન કહેજો. તમે સદાય આનંદમાં રહો એવી શુભેચ્છા પાઠવું છું. અહીંયા પત્ર પૂરો થાય છે. લી, લી એટલે કે લિખિતંગ, પત્ર લખનાર, અશોકભાઈ સોમાપુરાના આશીષ. બરાબર, અહીંયા એકમ નંબર 8 પત્ર લખવાની મજા પાઠની સમજૂતી અહીંયા પૂર્ણ થાય છે. આપણે શું શીખ્યું? તો પત્ર કેવી રીતે લખાય, બરાબર, પત્ર લખવામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની માહિતી પણ આપણે મેળવી લીધી. બરાબર, તો એકમ નંબર 8 પત્ર લખવાની મજા પાઠની સમજૂતી અહીંયા પૂર્ણ થાય છે. તમારે આ પાઠનું વાંચન કરવાનું છે. બરાબર, આભાર.